હેલો મિત્રો, આજે આપણે ફરીથી એક નવી મસ્ત સ્વીટ રેસીપી લઈને આવ્યા છીએ. બોલો મમ્મી, આજે શું બનાવશો? આજે આપણે બનાવીશું ખજૂર ડ્રાયફ્રૂટ રોલ. સૌથી પહેલાં 500 ગ્રામ ખજૂર ક્રશ કરેલી લઈશું. પછી 3-4 ચમચી કાજુના ટુકડા, અડધો બાઉલ બદામના ટુકડા, અડધો બાઉલ બદામ ક્રશ, અડધો બાઉલ મિલ્ક પાવડર, અડધો બાઉલ નારિયેળનું છીણ, 3-4 ચમચી ઘી. હવે આપણે પેનમાં 2 ચમચી ઘી લઈશું. હવે ઘી ગરમ થાય પછી તેમાં ખજૂર નાખીશું. હવે તેને નરમ થાય ત્યાં સુધી શેકીશું. હવે ફરીથી તેમાં 1 ચમચી ઘી નાખીશું અને તેને થોડીવાર શેકીશું. હવે તેમાં બદામના ટુકડા નાખીશું અને કાજુના ટુકડા નાખીશું. પછી તેમાં 2 ચમચી બદામનો પાવડર નાખીશું. હવે તેમાં મિલ્ક પાવડર નાખીશું 2 ચમચી. 2 ચમચી નારિયેળનું છીણ નાખીશું. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. નાના દર્શક મિત્ર આજે ફરીથી જોવા આવી ગયા છે રેસીપી. હવે ફરીથી તેમાં 1 ચમચી ઘી નાખીશું. તો હવે આ મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે. તેને પ્લેટમાં લઈને 10 મિનિટ ઠંડુ કરીશું. તો હવે આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે તેને હાથમાં ઘી લગાવી અને રોલ વાળી દઈશું. હવે આપણે પ્લાસ્ટિક પર ઘી લગાવી રોલને પ્લાસ્ટિકમાં મૂકી કવર કરી અને ફ્રીજમાં સેટ કરવા મૂકીશું. તો હવે આપણો આ રોલ સેટ થઈ ગયો છે. તેને કટ કરીને નારિયેળમાં રગદોળીને સર્વ કરીશું. તો મિત્રો, રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.